વેલકમ ટુ જીનિયસ ક્લાસીસ માં હું અતુલ પટેલ તમામ વિદ્યાર્થીઓ મિત્રો હાર્દિક સ્વાગત કરું છું ધોરણ 9 મેથ્સ રેખાઓ અને ખૂણાઓ એમાં મિત્રો આજે આપણે બે સમ્સ કરીએ કે પહેલો સમ્સ આ AB રેખા અને આ D રેખા એકબીજાને સમાંતર છે ઊભી લીટી એટલે સમાંતર ઊભી લીટી એટલે શું સમાંતર આ AB રેખા અને આ D રેખા એ સમાંતર છે BAC 35 CDE CDE 53 CDE કેટલો છે 53 છે CDE કેટલો છે 53 છે તો DCE શોધો મિત્રો આ આપણે શોધવાનો છે DCE બરાબર છે આ DCE આપણે આ શોધવાનો છે બરાબર છે સિમ્પલ છે સો આમ AB અને CD બે સમાંતર રેખા છે આ બે સમાંતર રેખા BAC બરાબર 35 CDE બરાબર 53 તો DCE આ શોધવાનું છે તો પહેલા મિત્રો શું થાય આ યુગ્મ કોણ કહેવાય BAE બરાબર અને બીજું કોણ AED યુગ્મ કોણ કહેવાય યુગ્મ કોણ GTV સોની ટીવી કહેવાય આ સોની ટીવી છે આ કેટલો 35 તો આ કેટલો થાય 35 બે સમાંતર રેખા એની છેદિકા A દ્વારા બનતા યુગ્મ કોણો કેવા એકરૂપ યુગ્મ કોણો કેવા એકરૂપ 35 થાય તો આ 35 તો આ કેટલો થાય 35 એટલે સૂત્ર શું લખાય સૂત્રની યુગ્મ કોણ એકરૂપ યુગ્મ કોણ કેવા એકરૂપ લખી શકાય એટલે લખાય અહીંયા શું લખાય કે ખૂણો AED બરાબર AD AED બરાબર B શું લખાય યુગ્મ કોણ કયા યુગ્મ કોણ એકરૂપ કયા કયા BAE ખૂણો કયો BAE અને AED બરાબર AED બરાબર કેટલો 35 બરાબર કેટલો થાય બંને ખૂણા કેવા 35 કયા કયા BAE AED કેટલો 35 કેટલો થાય 35 એટલે આ કેટલો થાય 35 વળી ત્રિકોણ ત્રણ કોણનો સરળ 180 આ વત્તા 180 તો આ બેનો સરળ કેટલો 53 35 કેટલો થાય 88 53 કેટલો થાય 88 એટલે ત્રણ કોણનો સરળ 180 એટલે માટે લખવાનું કે ખૂણો DCE બરાબર 180 - 88 પડી કેમ કે આ બે GTV સોની ટીવી આ સોની ટીવી યુગ્મ કોણ એકરૂપ BAE અને AED કેવા છે એકરૂપ આ 35 35 વળી આ ત્રિકોણ ત્રણનો સરળ 180 આપણે આ શોધવાનો છે તો આ બેનો સરળ કેટલો 88 53 + 85 કેટલો 88 થાય તો ત્રિકોણના ત્રણ કોણનો આપણો સરળ 180 માંથી 88 જાય તો 180 માંથી 88 જાય કેટલા રહે 92 80 ને 10 90 ને 92 કેટલા થાય 92 એટલે DCE કેટલો થાય 92 રેડી આ 35 તો આ 35 યુગ્મ કોની જોડે એકરૂપ ત્રણ કોણનો આપણો સરળ 180 માંથી આ બે 88 લઈ લીધા તો 180 માંથી 88 કેટલા રહે 92 ફરી અહીંયા સો આ કોણ છે PQ રેખા છે અને આ કોણ છે RS રેખા છે એકબીજાને T બિંદુમાં છેદે આ PQ રેખા RS રેખા એકબીજાને T બિંદુમાં છેદે છે T બિંદુમાં છેદે હવે કોણ છે કે PRT 40 આ PRT 40 PRT કેટલો 40 RPT 95 કોણ RPT કેટલો 95 પડી ચાલો TSQ આ TSQ કેટલો 75 બરાબર તો મિત્રો આ TQS શોધવાનો છે ચાલો SQT શોધવાનો છે હવે જો આ ત્રિકોણના ત્રણ કોણનો ડાયરેક્ટ જ કરીએ ત્રણ કોણનો આપણો સરળ 180 એટલે 95 + 40 કેટલા થાય 135 ત્રણ કોણનો આપણો સરળ 180 તેમાંથી આ વત્તા 180 થાય એમાં 95 40 કેટલો 135 135 ને 180 માંથી બાદ કરો કેટલા થાય 45
કેટલા થાય 45. વળી આ બે કયા કહેવાય અભિકોણ આકાર x અભિકોણ કહેવાય એકરૂપ એટલે આ 45 તો આ કેટલો થાય 45 એટલે આ કેટલો થાય 45 આ કેટલો થાય 45. વળી ત્રિકોણના ત્રણ પ્રકારના તો 180 આ વત્તા બરાબર 180 180 માંથી 75 ને 45 જાય કેટલા રહે 120 આ વત્તા 180 180 માંથી આ બે ને 75 ને 45 જાય પાછળ 10 ને 11 7 ને 12 120 થાય તો આ કેટલો થાય 60 કેટલો થાય 60. કેવી રીતે કે આ રીતે PQ અને RS એકબીજાને T બિંદુમાં છેદે છે. કોણ PQ અને RS એકબીજાને T બિંદુમાં છેદે છે. ચાલો PRT 40 RPT 95 RPT 95 TSQ 75 તો SQT આ શોધવાનું છે. રેડી ચાલો એકદમ સિમ્પલ છે મસ્ત મજાનું આવડી જશે. સરસ મજાનો દાખલો છે એકદમ ઈઝી છે મસ્ત મજાનો આવડી જશે. કેવો કરીએ પહેલું શું છે કે ત્રિકોણના ત્રણ નામ 180 અહીંયા લખવાનું પહેલું શું લખીએ કે PTR એટલે આ PTR બરાબર શું 180 માઈનસ કેટલો 95 40 કેટલો 135 ડાયરેક્ટ જ કરવાનો આવડે જ છે. કેટલા થાય 45 કેટલો થાય 45 પડી કે ભાઈ 95 ને 40 135 ત્રિકોણના ત્રણ ખૂણાના માપનો સરવાળો 180 માંથી 135 જાય તો PTR કેટલો થાય 45 PTR કેટલો થાય 45. વળી PTR અને બીજું કોણ STQ બંને કેવા અભિકોણ ને અભિકોણ કેવા એકરૂપ કોણ PTR STQ બંને કેવા અભિકોણ કેમ x અને અભિકોણ x કહેવાય એટલે સામસામેના વર્ટિકલ એંગલ સામસામેના ખૂણા કેવા એકરૂપ. એટલે આ 45 તો આ કેટલો થાય 45 કેમ PTR કેટલો થાય 45 માટે STR PTR 45 તો STR કેટલો થાય 45 થાય. સિમ્પલ છે આવડી જાય એવું છે એટલે લખાય કે માટે શું લખવાનું કે ખૂણો PTR બરાબર 45 માટે ખૂણો STR કેટલો થાય 45 એટલે આ 45 થાય બરાબર છે આ 45. વળી ત્રણ ખૂણો આપણે 180 માટે લખવાનું કે ખૂણો કોણ જે માંગે છે SQT બરાબર 180 માઈનસ બેનો સરવાળો કેટલો 75 ને 5 80 ને 4 120 એટલે બેનો સરવાળો 120 બાટલો કેટલો આવે 60. આવી ગયો જોઈ લો આ રીતે આ વત્તા 180 75 વત્તા 45 વત્તા ખૂણો Q બરાબર 180 તેમાં 75 ને 45 બેનો સરવાળો કેટલો 120 એટલે ત્રણનો સરવાળો 180 માંથી 120 જાય કેટલો રહે 60. એટલે લખાય કે SQT બરાબર 180 માઈનસ કેટલો 120 કે આ અભિકોણ એકરૂપ આવ્યો આ 45 થાય આ 45 થાય ને કારણ કે ત્રણ કરવાનો આપણે 180 માંથી 95 ને 40 135 180 માંથી 135 જાય કેટલા રહે 45. વળી આ બે કયા અભિકોણ આ 45 તો આ કેટલો 45 વળી આ ત્રણ કરવાનો આપણે 180 માંથી આ બે થઈને કેટલા થાય 95 45 એટલે 120 માંથી 120 જાય કેટલા 60 આવી ગયો 60. તો મિત્રો આ રીતે આપણે શું આ દાખલો કમ્પ્લીટ કર્યો છે. રેડી આ રીતે આપણે ત્રણ ખૂણાના પહેલું સિમ્પલ આ ને આ T માં છેદે છે આ બેનો સરવાળો 135 180 માંથી 135 જાય કેટલા રહે 45 એટલે આ 45 તો આ 45 વળી આ ત્રણનો સરવાળો 180 45 ને 75 કેટલા 120 120 ને 180 માંથી જ્યારે કેટલા રહે 60 આવી ગયો 60. તો મિત્રો આ રીતે આપણે દાખલો ગણ્યો છે. આશા રાખું ચોક્કસ તમને આવડી ગયું હશે. થેન્ક યુ વેરી મચ.